ભાઈ સાંજ પડવા આવી છે કોઈ હરકેત સુધી દેખાતી નથી. ક્યાં છે હરકેત? હા હું દેખાડો છું. અરે મેં આ સાંભળ્યું છે કે ઓલા હિંજાના ઘરે ધન દોલત ઘણું છે, તો મારે અહીંયા ચોરી કરવા જવાના. આપણા સંતાન સુખ તો છે નહીં, સુખ ક્યાંથી નથી. અરે સંતાન સુખ છે ને તો મને મોત ની કઈ કરવા નથી, એટલા માટે ચોરી કરવા તો હું જવાનો. કઈ માનો નથી. અરે ચોરી કરવા તો હું જવાનો. હાન પડવાઈ નદી લાસુડી ક્યાં દેખાડી? ક્યાં ગઈ લાસુડી? અરે લાસુડી ક્યાં ગઈ લાસુડી? એ આય અરે લાસુડી માર ઢોલને નીલ નખાઈ ગઈ. અરે માર ઢોલને નીલ નખાઈ ગઈ. ઘરનું બધું કામ થઈ ગયું છે. અરે લાસુડી આપણી માતાજીની દયાથી ધન દોલત ઘણું છે, તો નાની નાની કાળીકી બોલાવીને માતાજીના ગરબા ગવાના. હવે તો ભજે માવડીના ગરબા વિધ નામ ને વિધ ધામ છે. હા મેલડીનું ગુંજતું જગભરમાં નામ છે. હે સહાય કરે છે સદાય માં મેલડી હાજરા હજુર છે. સહાય કરે છે સદાય માં મેલડી હજુર છે.
ને દીવડા પ્રગટાવી ગરબા ફોરાવ્યા ને દીવડા પ્રગટાવી હા ચોક શણગાર્યા મેં ફૂલડા વેરાવી ચોક શણગાર્યા ને ફૂલડા વેરાવી હે રમે સે મેલડી માં મેલડી હાજરા હજૂર સે હા રમે સે મેલડી માં મેલડી હાજરા હજૂર સે આજે આનંદને ઉત્સવ થાતો આજે આનંદને ઉત્સવ થાતો ઢોલ શરણાયું ને વાગે સે વાજા ઢોલ શરણાયું હાલો તો રૂપાવતીથી મહેમાન જોવા બધાવ્યા છે મેરડી મંડળ અને એ પોતે પણ આ મેરડી મંડળના સભ્યો છે અને આ મેરડી મંડળ પ્રદર્શન બહુ સારું લાગે છે અને એ મેરડી મંડળ તરફથી જામવાડીના મેરડી મંડળમાં એ 500 રૂપિયા આપે છે અને બીજું કે એ અહીંયા સેવા પણ આપે છે જે લેડીઝ પાત્રો વાળા તૈયાર થાય એમને તૈયાર કરવા આવે છે અને એમને હારે સાથ સહકાર આપે છે તો એકવાર રૂપાવટીની મેરડીની જય બોલવાની છે તો જોરદાર જય બોલજો રૂપાવટી સુધી અવાજ જાય બોલ મેરડી માતા કી જય! બોલ રૂપાવતીની મેરડી માતા કી જય! જય! ઉભા થાવ અહીંયા ઉપર ચડી ગયા વા રોડો કરે ગાયમાં જવાનું છે આહા રે આ તો દી દોડે માથે ગઈ આ તો બહુ મોડું ચાલુ હો આતે શિરામણ કરે ગાયમાં જવાનું છે લાય તારી શિરામણ જાવ હાલ ગાય હો અરે હરખા આ મોડી રાત્રે તું ક્યાં જાય છે મારા રસ્તામાં આડી આવનાર તું કોણ હું હિરિયાની દેવીમાં મેલડી અરે હું ચોરી કરવા જઈ રહ્યો છું. અરે હરખા તું આ ચોરીનો રસ્તો છોડી દે આનું પરિણામ તને સારું નહીં આવે પરિણામની પરવા નથી સંતાન સુખ છે અને મને મોતનો કઈ ડર નથી ચોરી કરવા તો હું જવાનો અરે હરખા તારે સંતાન સુખ ન હોય તો તને એકના બે દીકરા આપું તો તું માનીશ ને અરે માં જો તું મારા ઘરે દીકરા આપતી હોય, તો હું તને મારા ઘરની દેવી તરીકે મૂકીશ સાંભળ હરખા જ્યારે દીકરા 5 વર્ષના થાય ત્યારે મારો મોઢે માંડવો નાખી અને મારા ભુવા પાસે તું નામ પડાવજે બહુ સારું બંધ થઈ ગયું આ હીરિયાના ઘરે ચોરી કરવા ગયા છે હજી પણ ન આવ્યો. મને ભારે ચિંતા થાય છે. અરે હા આવી ગઈ. આવી ગયા હા ઠીક. અરે ઠીક. આ તો એવા ખુશીના સમાચાર લઈને આવ્યો છે કે તને કહી તો તારી હળવી ખુશી કઈ સલતા જાય અરે ઠીક. આ જો જોની કરવા ગયો અહીંયા મા મેળવી મને પસંદ થયા અને કહ્યું ત્યારે તારા ઘરે હું 2 દીકરા આપું છું જ્યારે આ દીકરા 5 વર્ષના થાય ત્યારે મારા માટે માંડવો નાખીને મારા ભૂવા પાસે નામ પડાવજો જરૂરથી માંગુ.
અરે હરખાભાઈ તમારા ઘરે એકને બદલે બે દીકરાનો જન્મ થયો. અરે સાહેબ, આ તો બહુ ખુશીના સમાચાર છે. એટલા માટે આ મારો હીરો માણિક જડેલો હાર હું તને ભેટમાં આપું છું. અરે આજકાલ કરતા 5-5 વર્ષના વાણા વીતી ગયા છે અને આપણને પણ મેળવીએ કહ્યું હતું કે જ્યારે બાળકો 5 વર્ષના થાય ત્યારે મોઢે માંડવા નાખી મારા ભૂવા પાસે નામ કરાવો. ભલાય અત્યારે હંકાર રાવણને બોલાવો, ગામે આનંદ લઈ આવો તમામ ભૂવાને. અરે હરખાભાઈ, મને અત્યારે બોલાવવાનું કારણ અરે હંકાર રાવણ, અત્યારે મારા બાળકો 5 વર્ષના થઈ ગયા છે તો માં મેળવીનો માંડવો નાખી એમના નામ પાડવાના છે. અરે બહુ સારું. હાલો તો જે કોઈ માતાજીના ભુવા હોય તે અહીંયા પરમાં આવી જાય. કારણ કે આજે મેળવીનો માંડવો નખાનો છે ધનવાડી ગામના ચોકને મારી પાસે. અને માં મેળવી આવતા હોય તો જે કોઈ ભુવા મેલડીને માનતા હોય, મેલડીના ભુવા હોય અથવા મેલડીના વિશ્વાસ હોય એ અહીંયા પરમાં આવી જાય. કારણ કે જગતમાં કોઈ બીજાને માને કે ન માને પણ મેલડીને માને. કારણ કે મેલડી જે હોય ત્યારે હુકમનો એક માને કળિયુગની. અને જો મેલડીને હવાઈને ભણાઈ ગયો અને બપોર થાય છે ઘડા પ્રભુ કરે તો મેલડીનો રોગાવ પણ તમારો વિશ્વાસ નતો હોય ઘડીક ઘોડિયાર ને ઘડીક મેલડી તો નહીં, પણ એક વાર કે મરી જાવ ત્યાં સુધી મેલડી અને જો મેલડી હાજરી નો ઉભી તો જગતમાં મેલડી હોય નહીં હો, અને મેલડી નામ ન મળે. મેલડી કેને મળે? મેલડી શું કે હોય પથારી તને ભૂખ્યો ઉડાવું તારા દેહની પાડી દઉં ખાર આટલું કરતા જો મને મેલડીને નો સોચ તો કરી દઉં. મેલડી તારું સાંભળું હું રહેવાની પછી તું માય ને અને તું મોતની ઘડી આવી જો જમને આટા ન ખવડાવું તો હું મેલડી અને જે મેલડીના ભુવા અથવા ખોડિયાર સાંભળું સપોત જેના ભુવા હોય જે ભુવા એની માતાને જો લગ્ન લાવ્યો હોય મારે સોસની પાણી પર રહી જાય અને કદાચ સોસની પાણી પર 5-10 દિવસ બેઠો હોય અને જો ઈ મેલડીનો માતાનો અસલ જીવો હોય અને એની માતાને લટે લાવ્યો હોય અને અહીંથી હાકલો થાય તો ઈ ખમા ન કરે તો એનો વિશ્વાસ બગડ્યો અને કા દેવ બગડ્યું અને કા તો એની દેવને કોક વાદી કડિયામાં નાખી લઈ જાવ તો ન આવે. ભાઈની દેવ આવે. તો બધા દેવની છે ભુવાની અને જે મેલડીને માનતા હોય સાહેબ ઈના ખોડિયા મેલડી ખમા ન કરે તો જગતની માલિક મારું વિશ્વાસ ન ધર્મ મેલડી હોય ઓલા મારા આખા ખાવડિયાની મેલડી હે મા પારગરી આ હરખા ખાવડિયાના 2 દીકરાના નામ પાડવાના છે માં. હે મા મેલડી બાપ આજ હરખા ખાવડિયાને ઘીરે તે દીકરા આપ્યા છે ને હું તારો ભેખ રાવણ સોગી બોલું બાપ. મેલડી બોલું માં. મેલડી મારી કઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજે હો માં. લે આ મારા દીકરા અને બેયના નામ પાડજે માં. માનો અવશ્ય માં મેલડી બોલે છે હો. મોટાનું નામ જમાલ પાડજે અને નાનાનું નામ જીવન પાડજે. ભલે માં ભલે.
દુનિયાના જળ ઠંડી ગયા હોય, લોહરી નાચના જળ કેળક થયા હોય, આની જોગે મોતાની હાંગા માજી માથે ડમર લાપી લે. મારી ભગવતી મહામાયા મેલડી જન ડમર લાપ ઉગાડતો હોય, મોટી રાતના ગજરે હરખા ખાવડિયા માતાજી છોકરી રૂમાડાની માલિકા માં ભગવતી આવે ને
મારા હરખા ખાવડિયા જે તારા દીકરા છે ને બા મેળવી બોલો બા એક દિવસ સમાધિ મારી પા મારો હરખો ખાવડિયો મને મેળવી જમાડે બા ભગવાન અગ્નિ દેવી નાની બાળકી ભાવ નામની બની અને બાપ જો મારા હલકા ખાવડિયો કેન મારા જીવન જગમાલિયા રે હાલી નો નીકળું બાપ તો ધરતી માથે હું દેવી પાર્વતી ન કરાય બાપ બોલ ગવડવી માતની રે માને મોત ને જાતું થતું નથી. તમે એવું કે મારું माँ घड़ी याद आवे तू डगले पगले मने माँ घड़ी याद आवे तू कदी ना भूलो ममता तारी हो कदी ना भूलो ममता तारी हो डगले पगले मने माँ घड़ी याद आवे तू डगले पगले मने माँ घड़ी याद आवे तू हर घड़ी हर पड़े सांभरे छे तू वाल भरा जीव सोनी याद करूं भूल जो करूं साड़ी लेती तू तड़का माँ छाई
મારી આંખલડી રોવે નામને યાદ આવે તો ડગલીને પગલે બધે માખણી યાદ આવે તો ભૂલ મેં શું કરી એને પ્રભુ તું માથે જુદા કરે શની સજા કરે તું જગનો છે નાથ તોય ઈર્ષા કરે તું જોઈ ન શક્યો મમતામાં દીકરાની તું દીકરાની તું દીકરાની તું તારા ભડકારા વાગે મને યાદ લાવે તું ડગલીને પગલે મને માખણી યાદ આવે તું કદી ના ભૂલો મમતા તારી કદી ના ભૂલો મમતા તારી તારા વિના કેમ હો જીવું ડગલીને પગલે મને માખણી યાદ આવે તું માખણી યાદ આવે તું માખણી યાદ આવે તું અરે દીકરા તમે રડશો નહીં. અરે બેટા જગમાન હું તને આ પાવો આપું છું. અરે બેટા જીવન હું તને વીણા આપું છું. જીવનમાં જ્યારે પણ સંકટ પડે ત્યારે પાવો અને વીણા વગાડજો. હું પાવાના રાગની દેવીમાં મેળવી તરત તમારી મદદે આવી. હંમેશા મારી તું રે જે સંગાત મેલડી તું ના છોડજે સાથ
હંમેશા મારી તું રેજે સંગા આલે પાવો માર જગમાલા રે આલે મેડું માર જીવણિયા રે આલે પાવો માર જગમાલા રે આલે મેડું માર જીવણિયા રે બાળક તારા હે તુરે માતા ને અમે બાળક તારા જીવન જગમાન છે નામ અમારા તુરે માતા ને અમે બાળક તારા જીવન જગમાન છે નામ અમારા આલે પાવો માર જગમાલા રે આલે વેડું માર જીવણિયા રે આલે પાવો માર જગમાલા રે આલે વેડું માર જીવણિયા રે જગમાલો વિનવે હે જીવન જગમાલ વિનવે સુરભર દાયર તે દિવસ હે જીવન જગમાલ તો વિનવે સુરભર દાયર તે દિવસ ભૂલતો નહીં માર જગમાલા રે ભૂલતો નહીં માર જીવણિયા રે નહીં ભૂલું મારી મેલડી નહીં ભૂલું મારી મેલડી ભૂલતો નહીં માર જગમાલા રે તો નહીં માર જીવણિયા રે નહીં ભૂલું મારી મેલડી નહીં ભૂલું મારી મેલડી हेलो अरे मोटा भाई बात आया आपने कोई नहीं આપણે આપણા વઢવાણ મામાના ઘર જતા હોય सर અરે બે તમને અમારા પતિ મામાનું ઘર બતાવો ને હોત તમારી માની છે રો હામરી તમારા પતિ મામાનું ઘર સોનેરી હોકો અટલાની ગાડી ઉપર બેવતા નહીં હું પાણી ભરીને સારું અરે ભાઈ જીવન ભલે આપણને મામીએ ના પડી પણ મારે સોનેરી ગાદી ઉપર બેવું